હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા ટેસ્ટી અને ક્રિસ્પી કાંદા બટાકાના ભજીયા. ખાવામાં આ ભજીયા એટલા ક્રિસ્પી લાગે છે કે એકવાર બનાવશો તો હંમેશા તમે આ જ મેથડથી આ ભજીયા બનાવશો. એકદમ ઓછા સમયમાં ફક્ત ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આ ભજીયા બની જાય છે, જેને અહીંયા મેં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે જોઈ જ શકો છો, ક્રિસ્પી હોવાની સાથે સાથે ભજીયા બિલકુલ પણ ઓઇલી નથી બન્યા. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના છીણેલા બટાકા એડ કરી દઈશું. ગ્રામમાં 220 ગ્રામ જેટલા આ બટાકા છે, જેને છોલીને મોટા કાણાવાળી છીણીથી મેં છીણી લીધા છે. એ પછી 2-3 વખત ધોઈને લીધા છે, જેથી એનો સ્ટાર્ચ નીકળી જાય. હવે એની અંદર એક મોટી સાઇઝનો ગ્રામમાં 160 ગ્રામનો કાંદો લાંબો કાપીને એડ કર્યો છે. કાંદા આપણે લાંબા અને પતલા જ કાપીને લેવાના છે. અડધી ચમચી હળદર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1.5 ટેબલસ્પૂન આપણે એમાં આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરવાની છે. સાથે જ અડધી ચમચી જીરું અને અડધી ચમચી ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું. હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલા ફ્રેશ લીલા ધાણા અને 1 ચમચી આમચૂર પાવડર ઉમેર્યો છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મસળતા રહીને આપણે એને મિક્સ કરવાનું છે, જેથી કાંદા અને બટાકામાંથી જેટલું પાણી છૂટવાનું હોય એ છૂટી જાય, જેથી પછીથી આપણે એમાં પાણી ઉમેરવાની જરૂર ના પડે. આપણે એમાં મીઠું પણ એડ કરી દીધું છે. મીઠું એડ કર્યું છે એના લીધે કાંદા બટાકામાંથી પાણી જે છે એ રિલીઝ થઈ જશે. તો અહીંયા સરસ મસળતા રહીને મેં એને મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં એડ કરવાનો છે બેસન. તો અહીંયા 1 કપ જેટલો મેં ચાળેલો બેસન લીધો છે. એ થોડો થોડો કરીને આપણે એડ કરીશું. થોડો બેસન અહીંયા હું રહેવા દઉં છું, જરૂર લાગે તો જ આપણે એડ કરવાનો છે, કારણ કે એકદમ વધારે પડતો બેસન પણ નથી એડ કરવાનો. જો બેસન વધારે પડી ગયો તો પણ ભજીયા આપણા બિલકુલ ક્રિસ્પી નહીં બને. અને પાણી આપણે એમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું, વગર પાણીએ જ આપણે એનું બાઇન્ડિંગ લાવીશું. તો બાકીનો બેસન પણ મેં એડ કરી લીધો છે. ટોટલ 1 કપ એટલે કે ગ્રામમાં 70 ગ્રામ જેટલો ચાળેલો બેસન આપણે એમાં ઉમેરી દીધો છે. હવે આપણા ભજીયા જે છે વધારે ક્રિસ્પી બને અને બિલકુલ પણ તેલ ના પીવે એ માટે આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું. તો મેઝરિંગ ટેબલ સ્પૂનથી જ માપીને 2.5 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં ચોખાનો લોટ એડ કર્યો છે. એનાથી ભજીયા આપણા એકદમ ક્રિસ્પી બને છે. તો ચોખાનો લોટ બિલકુલ પણ સ્કીપ ના કરવો. તો આ આપણું ભજીયાનું મિશ્રણ બનીને તૈયાર છે. પરફેક્ટ એનું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે આ ભજીયાને ફ્રાય કરી લઈએ. તો થોડું મેં મિશ્રણ એડ કરીને તેલને ટેમ્પરેચર ચેક કર્યું છે. તો ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે, કારણ કે મિશ્રણ એકદમ ધીમે ધીમે ઉપર આવ્યું છે. તો જે આપણે ભજીયાનું મિશ્રણ રેડી કર્યું હતું એમાંથી થોડો પોર્શન લઈને તેલમાં આપણે અનઇવનલી આ રીતે મૂકતા જવાનું છે. આ જે ભજીયા છે રાઉન્ડ શેપના નથી હોતા, આ રીતે અનઇવનલી જ આપણે તેલમાં એને એડ કરીશું. અમુક સેકન્ડ પછી આપણે જારાથી આ રીતે ઉલટ પલટ કરતા રહીને ભજીયાને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. 4 થી 5 મિનિટ પછી આપણા ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે આ રીતે જારાની મદદથી એને ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ, જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય. તમે જોઈ જ શકો છો, ભજીયા આપણા એકદમ ક્રિસ્પી બન્યા છે. જોતાં જ ખાવાનું મન કરે એટલા ક્રિસ્પી છે. તો બાકીના પણ બધા જ ભજીયા આપણે આ જ રીતે ફ્રાય કરી લેવાના છે. વરસતા વરસાદમાં ગરમા ગરમ આ ક્રિસ્પી કાંદા બટાકાના ભજીયા ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.